નમસ્કાર સૌ શિક્ષક મિત્રોને। તો ત્યારબાદ આપણે પોપટભાઈને વિનંતી કરીએ કે સરસ મજાના જે નમૂનારૂપ જે ચિત્ર દેખાય છે એની આપણને સરસ મજાની સંપૂર્ણ સમજ શ્રી પોપટભાઈ આપશે। જી સર, આ છે એકમ દર્શન ધોરણ પહેલાનું ગણિત અને ધોરણ બીજાનું ગણિત એ બે પાઠ્ય પુસ્તકો આપણે ન હોય બાળક જોડે છતાં પણ આમાંથી અભ્યાસ કરી શકે છે। આગળનો એકમ કયો આવશે, હવે પછીનો એકમ કયો, તો બાળકો દિવાલ ઉપરથી લઈને પોતે એમના હાથમાં લઈ શકે છે, એનો અભ્યાસ કરી શકે છે। આના દ્વારા આપણને એ ફાયદો છે કે બે પુસ્તકો પહેલું ધોરણ બીજા ધોરણ બે ગણિત આપણે આની અંદર મઢી લીધેલા છે। અને આ વેસ્ટમાંથી બેસ્ટ આ કાયમ માટે પુસ્તક બાળકની નજર સામે રહેશે કે જે હોશિયાર બાળકો છે એ આગળના એકમનું પ્રિય બાળકોને માર્ગદર્શન આપશે અને આગળ આપણે કાલે કયો એકમ લેવાના છે એના વિશે પૂર્વ ભૂમિકા બાળકો જ બાંધી જણાવે છે અને આપણને સામેથી કહેશે કે મારે આજે સાહેબ આ એકમ ભણવાનો છે અને આ તો હું શીખી ગયો છું, આ મને આવડી ગયું છે। એ આપણને મદદરૂપ થાય છે। એટલે આ બાજુ જો સામે પણ છે એ રીતે આખા બે પાઠ્ય પુસ્તકો આપણે આમાં મઢી લીધેલા છે। આ વેસ્ટમાંથી બેસ્ટ છે। ખૂબ સરસ પોપટભાઈ। ઇતર પ્રવૃત્તિ ક્યારેક બાળકો કરતા હોય છે તો ઇતર પ્રવૃત્તિ માટેના પણ આપણે સપ્તરંગી પ્રવૃત્તિ પ્રજ્ઞામાં આવે છે એના માટેના પણ આપણે આમાં મૂકેલા છે। વારંવાર ક્યારેક એકમ કસોટી લેવાની આવશે, વચ્ચે આપણે પુનરાવર્તન તો એના પુનરાવર્તન લેવાનું હોય એના પણ અમુક પાઠ્ય એકમ મુજબ પુનરાવર્તનના પણ બનાવેલા છે। એટલે આપણને ખબર રહેશે કે બાળક 3 એકમ ચલાવે એના પછી એનું પુનરાવર્તન લેવું છે, એની કસોટી લેવી છે, એનું પરિણામ આપણે આના દ્વારા જાણી શકીએ છીએ। તો પોપટભાઈ અમને એ જણાવો કે આ TLM બનાવવા માટે તમે કઈ સાધન સામગ્રીનો ઉપયોગ કર્યો છે અને કેવી રીતે તમે બનાવ્યું છે જેથી આપણે તમામ શિક્ષક મિત્રોને આ TLM સરળતાથી બનાવી શકાય? તો આપણે તાકાનું જે કાપડ પેટના તાકાનું એને વચ્ચે આ પુઠ્ઠું નીકળે છે એના ઉપર આપણે જૂના બેનરો લઈ અને એનાથી મઢી લીધું છે અને એના ઉપર આ પુસ્તકો આપણે એના જૂના પુસ્તકો હોય આપણા અને વધારે એમાંથી આપણે કટિંગ કરી અને આખો એકમ માની લો કે એકમ છે દશક એકમની સમજ તો આપણે આખો એકમ આના ઉપર લેમિનેશન કરશે। એમાં પ્રવૃત્તિ આવે તો એના પાછળના ભાગમાં એની પ્રવૃત્તિ પણ બાળક કરશે, એના માટે આપણે પૂરું રાખેલું છે। આ એકમ ભણ્યા પછી એની પ્રવૃત્તિ કરશે। સરસ। તો પોપટભાઈનું કહેવું એમ છે કે વધારાના તમારી પાસે કોઈ પૂઠા હોય તો પૂઠા લઈ અને શાળાની અંદર કોઈ વધારાના બેનર આવતા હોય કે તમારે કોઈ વેસ્ટ બેનર થઈ ગયું હોય તો બેનરથી પહેલાં એ પૂઠાને આપણે મઢી લઈશું। ત્યારબાદ આપણે ચોપડીના જેટલા પણ એકમ છે એ એકમ વધારાની ચોપડીમાંથી કટિંગ કરી એની ઉપર સરસ મજાના સલટપ લગાવી અને એકમ ચોંટાડી અને પાછળ એની પ્રવૃત્તિ પણ લગાવી શકાય જેથી બાળકને આજે આપણે એકમ 6 ભણ્યા હોય તો આવતીકાલે કયો એકમ આપણે ભણવાનો છે એને સંપૂર્ણ દઢીકરણ થાય અને સુંદર મજાનું પ્રવૃત્તિ આપણે બાળકોને પ્રવૃત્તિ દ્વારા જ્ઞાન મળે એ સંપૂર્ણ સમજ ફરી એક પોપટભાઈએ આપી છે તો પોપટભાઈનો આપણે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ। પ્રજ્ઞા વર્ગખંડની અંદર અહીંયા જે કાર્ડ જે મૂકેલા જે છે એની સંપૂર્ણ સમજ શિક્ષક શ્રી પોપટભાઈ આપશે કે જેને પોતાના હસ્તે વેસ્ટમાંથી બેસ્ટ કાર્ડનું બનાવેલું છે કોકોકોલાના પૂઠામાંથી। તમે ધારો તો કોઈ પણ પૂઠામાંથી બનાવી શકો છો। તો એ કાર્ડ કઈ રીતે બનાવ્યા છે, કયા બાળકોને ઉપયોગી થશે અને એની મહત્વતા શું છે અને એનાથી શિક્ષણ કાર્યની અંદર કેવો સુધારો થઈ શકે છે પ્રજ્ઞા વર્ગની અંદર એની સંપૂર્ણ સમજ શ્રી પોપટભાઈ પાસેથી લઈએ। પોપટભાઈ। જી સાહેબ, હવે આ પૂરક કાર્ડ છે આનો ઉપયોગ એ થાય છે કે આપણે એકમ ભણાવતા હોય ત્યારે હોશિયાર બાળકો છે જે ઝડપથી શીખે છે એવા બાળકોને આપણે બીજું આ પૂરક કાર્ડ તરીકે આપવું પડશે કારણ કે બીજા આપણે પ્રિય બાળકો આપણી જોડે જ્યારે બાળક આવે અને પ્રજ્ઞામાં એવું છે કે વ્યક્તિગત શિક્ષણ એક બાળક અમારી જોડે આવતું હોય છે, જ્યારે હોશિયાર બાળકો હોય એ આગળના એકમમાં પહોંચી જાય છે ત્યારે એને શું કરશું તો આવા પૂરક કાર્ડ આપણે રાખતા હોય છે। માનો કે સરવાળાનો એકમ આપણે ચલાવીએ છીએ, સરવાળાને જે બાળકને સમજાઈ ગયું છે વ્યવસ્થિત સમજી ગયું છે એને આપણે આ પૂરક કાર્ડ આપીશું। બાળક જાતે આ કાર્ડ લઈ અને બેસી જશે, બુક લેશે અને એમાંથી આ સરવાળાના દાખલા મૃત વસ્તુ દ્વારા એ ગણવાનું ચાલુ રાખશે। એટલે એ બાળક ત્યાં છે ત્યારે વ્યક્તિગત શિક્ષણમાં આપણી જોડે જે બાળક આવ્યું છે એને આપણે પૂરેપૂરો સંપૂર્ણ ન્યાય આપી શકીએ છીએ। એ રીતે જુદા જુદા બાદબાકી કરાવી શકીએ છીએ। જે એકમ ચાલે છે માનો કે આગળ અને પાછળની સંખ્યા તો એને પૂરક કાર્ડ આપી દઈશું એટલે 2-4 બાળકો જે હોશિયાર છે એને આ શીખવા મળશે, દૃઢીકરણ થશે અને આના ઉપરથી આપણે મૂલ્યાંકન બાળકનું લઈ શકીએ કે આ બાળક સમજ્યો છે કે નહીં તો એ લેખન કરશે। લેખન આપણે જોઈશું ત્યારે આપણને ખ્યાલ આવશે કે ભાઈ આગળની સંખ્યા અને પછીની સંખ્યા 100% બાળક સમજી શક્યું છે। તો આવા અલગ બધા પહેલાંની સંખ્યા છે એ જ રીતે આપણે નીચેની સંખ્યાનું વાંચન કરો તો સંખ્યા પણ અને પછી એના નીચે જુઓ મોટી સંખ્યા વચ્ચે ગોળ કરો એટલે જેટલા એકમોમાં જે પ્રવૃત્તિ આવે છે એ બધાના પૂરક કાર્ડ આપણે બનાવી શકીએ છીએ। એના પૂરક કાર્ડ દ્વારા એનું મૂલ્યાંકન કરવામાં પણ આપણે સહેલું રહે છે અને હોશિયાર બાળકોને પૂરો ન્યાય મળે છે।
સરસ. પોપટભાઈને એવું કહેવું છે કે જ્યારે પ્રજ્ઞા વર્ગખંડની અંદર વ્યક્તિગત શિક્ષણ આપવામાં આવતું હોય તો એ વખતે જ્યારે જે હોશિયાર બાળકો જે છે એને તો તમામ એકમો સિદ્ધ થઈ ગયા હોય, તો જ્યારે જે આપણા પ્રિય બાળકો છે એનું જ્યારે શિક્ષણ કાર્ય ચાલતું હોય તો એવા સમય દરમિયાન આ જે હોશિયાર બાળકો જે છે એને શું કામ આપવું, તો એના માટે સરસ મજાના આમને કાર્ડ બનાવેલા છે. વચ્ચેની સંખ્યા, સરવાળાની સંખ્યા, મોટી સંખ્યા પર વર્તુળ કરો, નાની સંખ્યા પર વર્તુળ કરો, પહેલાંની સંખ્યા, તરત પછીની સંખ્યા, આગળની સંખ્યા, પછીની સંખ્યા, બાદબાકી, સરવાળા, આવા સંપૂર્ણ જ્ઞાન, ગણતરી કરો, એકમ દશકના અંકો, આવા ઘણા બધા કાર્ડ તમે જાતે બનાવી શકો છો. અને વેસ્ટમાંથી બે સરસ મજાનું સુંદર તમારું કામ થઈ શકે. તો ફરી એક વખત પોપટભાઈનો આપણે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.